નમસ્તે વિદ્યાર્થી મિત્રો. સંસ્કાર તીર્થ જ્ઞાનપીઠમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 વિષય ગુજરાતી, પાઠ નંબર 6 વાયરલ ઇન્ફેક્શન. વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના તાસની અંદર વાયરલ ઇન્ફેક્શન પાઠનો સંપૂર્ણ અભ્યાસ કર્યો. ત્યારબાદ આજે આપણે જોઈશું સ્વાધ્યાય સોલ્યુશન. પાઠ નંબર 6નું સ્વાધ્યાય સોલ્યુશન જોતી વખતે વિદ્યાર્થી મિત્રો ખાસ દરેક ધ્યાન આપજો, જેથી કરીને તમારે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ લખવા માટે અન્ય કોઈ જગ્યા ઉપર પ્રશ્નોના જવાબ શોધવા ન પડે, પરંતુ તમને વિડીયોની અંદરથી જ દરેક સવાલના જવાબ મળી રહે. અને તે સિવાય પાઠની આપણે જે સમજૂતી આપી એની અંદર પણ ઘણા ખરા જવાબો આપણને મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન. તો સ્વાધ્યાય સોલ્યુશનની અંદર પ્રશ્ન નંબર 1 દર્શાવવામાં આવ્યો છે, જેની અંદર નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તેમાં આપણને પ્રશ્ન નંબર 1 દર્શાવ્યો છે કે એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા હતા. તો તેની અંદર આપણને દર્શાવેલા 4 વિકલ્પોમાંથી એ દવાખાને જતા, બી ડૉક્ટર પાસે જતા, સી ડાક્ટરને સજા કરતા કે ડી ખબર કાઢવા જતા. તો વિદ્યાર્થી મિત્રો, તેના સાચા જવાબની અંદર આવશે ડાક્ટરને સજા કરતા. અને આપણે પાઠની અંદર અભ્યાસ કર્યો હતો કે જો કોઈ એક જમાનામાં ચીનની અંદર લોકો ગામમાં માંદા પડે, કોઈ વ્યક્તિ બીમાર પડે તો શું કરતા હતા ચીનના લોકો? તો પોતે ડાક્ટરને સજા કરતા. તો તેને પહેલા પ્રશ્નના સાચા જવાબની અંદર આવશે સી ડાક્ટરને સજા કરતા. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 જોઈએ. હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થાય છે? તો તેની અંદર આપણને દર્શાવેલા 4 વિકલ્પોમાંથી એ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાતી હોય તેનાથી, બી હોસ્પિટલના મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી, સી રંગબેરંગી લાઇટ કરવાથી કે ડી ફૂલો શણગારવાથી. તો 4 વિકલ્પોની અંદરથી સાચો જવાબ આપણને મળશે બી હોસ્પિટલના મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી હોસ્પિટલની શોભામાં વધારો થાય છે. નેક્સ્ટ આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. આપણી સામે દર્શાવેલા જે વૈકલ્પિક પ્રશ્નો હતા તે પૂર્ણ થઈ છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પ્રશ્ન નંબર 2ની અંદર નીચેના પ્રશ્નોનો એક વાક્યમાં ઉત્તર લખો. આપણે માત્ર શેમાં જવાબ લખવાનો છે? એક જ વાક્યમાં. પ્રશ્ન નંબર 1 જોઈએ. ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? તો તેના જવાબની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો ખાવા પીવાની બાબતમાં. જો ખાસ યાદ રાખવાનું છે, તમારે જવાબ છે એ પૂરા વાક્યની અંદર, નોટની અંદર કે પરીક્ષાની અંદર લખવાનો રહેશે. ખાવા પીવાની બાબતમાં ભણેલા, અને બીજું ભણેલા સિવાય બીજું કોણ? તો અભણ, અથવા તો અભણ અને ભણેલા બંને બેદરકાર છે. બેદરકાર એટલે કે કાળજી વિનાના. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2. ભારતમાં ગંદકીથી ભારે ખલેલ પામનાર સંત કોણ હતા? તે પાઠના આધારે જણાવો. તો આપણા પાઠની અંદર આવી ગયેલું હતું કે ગંદકી છે તે કોને સાવ ગમતી જ ન હતી. તો એ સંતનું નામ આવશે સ્વામી વિવેકાનંદ. સ્વામી વિવેકાનંદ. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 3. નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. હવે એક વાક્ય કરતાં આપણે થોડું વધારે જવાબની અંદર લખવાનું રહેશે, જેની અંદર આપણે જોઈએ પ્રશ્ન નંબર 1. લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદા ગણાવે છે? આપણે જોઈએ કે કઈ બાબત એવી હતી કે જે તંદુરસ્ત સમાજની મર્યાદા હતી, જેની અંદર આપણને લેખકે પાઠની અંદર 2 વસ્તુ દર્શાવેલી હતી. એક તો સભ્ય સમાજની મર્યાદા હતી અને બીજું તંદુરસ્ત સમાજની મર્યાદા હતી. તો આપણે બંને મર્યાદાને એકવાર જો રિપીટ કરી લઈએ તો તેમાં શું આવી શકે? ખાસ ધ્યાન આપજો. તો કીડિયારાની જેમ ઓપીડી પુષ્કળ દર્દીઓથી ઉભરાય એ શું છે?
તો સભ્ય સમાજની મર્યાદા. ફરી એકવાર રિપીટ કરી લઈએ. ઓપીડી છે એની અંદર પુષ્કળ દર્દીઓ હોય. કયા પ્રકારના? તો કીડિયારાની જેમ ઓપીડીની અંદર પુષ્કળ દર્દીઓથી ઉભરાયેલી હોય એ સભ્ય સમાજની મર્યાદા છે. અને બીજું પ્રશ્ન પ્રમાણે આપણે જોઈએ તો તંદુરસ્ત સમાજની મર્યાદા એટલે શું? તો તંદુરસ્ત સમાજની મર્યાદાની અંદર આપણે બે વાક્યને આંકી શકીએ. કયા કયા? તો જે એક અનાથ આશ્રમમાં બાળકોની સંખ્યા અને ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે તો એ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. કઈ બે વસ્તુ ખાસ જોવાની છે? એક તો બાળકોની સંખ્યા. શેમાં? તો અનાથ આશ્રમમાં. અનાથ આશ્રમમાં કોની સંખ્યા વધારે હોય? તો બાળકોની સંખ્યા હોય, અનાથ બાળકોની સંખ્યા. અને બીજું તો ઘરડા ઘરમાં વૃદ્ધોની સંખ્યા જો વધારે હોય અથવા તો સંખ્યા વધે તો એ તંદુરસ્ત સમાજની મર્યાદા છે. નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2 જોઈએ. લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ હંમેશના માટે વ્યસની બનતો અટકી જશે? તો તેની અંદર આપણે જોઈ શકીએ કે કોનો પ્રેમ મેળવવો જોઈએ? તો તેની અંદર માતા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પછી પત્ની, આ દરેક વ્યક્તિઓ તરફથી જો માણસને પ્રેમ મળી રહે અથવા તો સ્નેહ મળી રહે તો શું થશે? તો માણસ હંમેશના માટે વ્યસની બનતો અટકી જશે. ટૂંકમાં આપણે લઈએ તો પરિવારના જે દરેક સભ્યો છે એની અંદરથી માણસને જો પ્રેમ મળે તો માણસ વ્યસની બનતો અટકી જશે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા વૈકલ્પિક પ્રશ્નો, એક વાક્યના પ્રશ્નો અને 2-3 વાક્યના પ્રશ્નો જોયા. ત્યારબાદ આપણે પ્રશ્નને આગળ જોઈએ. પ્રશ્ન નંબર 4, જેની અંદર આપણને દર્શાવેલું છે નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ લખો. તે આપણે આગળ અભ્યાસ કરીશું. અસ્તુ વિદ્યાર્થી મિત્રો.